નમસ્કાર મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલનું રનિંગ પૂર્ણ થઈ ગયું છે અને હવે લેખિત પરીક્ષા આવશે. તો આ વિડીયોમાં અમે આઈપીસીની કલમોની ટૂંકમાં માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે કે આઈપીસીની કઈ કલમમાં કઈ જોગવાઈ કરેલી છે તેની માહિતી તમને આ વિડીયોમાંથી મળી રહેશે, જે કલમો આવનારી એલઆરડી અને પીએસઆઈની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. ટૂંકા સમયમાં ખૂબ જ ઉમદા માહિતી તમારી સમક્ષ રજૂ કરું છું. મિત્રો, વિડીયો માટેના તમારા અભિપ્રાય મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો જોઈએ પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે ખૂબ જ ઉપયોગી આઈપીસીની કલમો. આઈપીસી ઘડનાર લોર્ડ મેકોલે. આઈપીસી પ્રસાર કરનાર લોર્ડ કેનિંગ. આઈપીસીનો મુસદ્દો ક્યારે તૈયાર થયો? 1837. આઈપીસીનો મુસદ્દો ક્યારે પસાર થયો? 6/10/1837. આઈપીસીનો અમલ 1 જાન્યુઆરી 1862 આઈપીસીનો અમલ થયો હતો. આઈપીસી કલમ 11 વ્યક્તિની વ્યાખ્યા આપેલી છે. આઈપીસી કલમ 21 રાજ્ય સેવકની વ્યાખ્યા. આઈપીસી કલમ 29 દસ્તાવેજની વ્યાખ્યા. આઈપીસી કલમ 40 ગુનાની વ્યાખ્યા. આઈપીસી કલમ 53 શિક્ષાની જોગવાઈ. કેદના 2 પ્રકાર, સખત કેદ અને સાદી કેદ. આઈપીસી કલમ 107 દુષ્પ્રેરણની વ્યાખ્યા. આઈપીસી કલમ 108 દુષ્પ્રેરકની વ્યાખ્યા. આઈપીસી કલમ 120A ગુનાહિત કાવતરાની વ્યાખ્યા. આઈપીસી કલમ 124A રાજદ્રોહની વ્યાખ્યા. આઈપીસી કલમ 141 ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા. આઈપીસી કલમ 146 હુલ્લડ કરવું. આઈપીસી કલમ 147 હુલ્લડની શિક્ષા. આઈપીસી કલમ 159 બખેડાની વ્યાખ્યા. આઈપીસી કલમ 160 બખેડા અંગેની સજા. આઈપીસી કલમ 191 ખોટો પુરાવો આપવો ગુનો બને છે. આઈપીસી કલમ 192 ખોટો પુરાવો ઊભો કરવો ગુનો બને છે. આઈપીસી કલમ 212 ગુનેગારને આશરો આપવો ગુનો બને છે. આઈપીસી કલમ 230 સિક્કાની વ્યાખ્યા. આઈપીસી કલમ 231 ખોટા સિક્કા બનાવવા ગુનો બને છે. આઈપીસી કલમ 232 ખોટા ભારતીય સિક્કા બનાવવા ગુનો બને છે. આઈપીસી કલમ 299 ગુનાહિત મનુષ્યવધની વ્યાખ્યા. આઈપીસી કલમ 300 ખૂનની વ્યાખ્યા. આઈપીસી કલમ 302 ખૂનના ગુના બદલ શિક્ષા. આઈપીસી કલમ 304B દહેજ મૃત્યુ. આઈપીસી કલમ 307 ખૂન કરવાનો પ્રયત્ન કરવો ગુનો બને છે. આઈપીસી કલમ 308 ગુનાહિત મનુષ્યવધ કરવાનો પ્રયત્ન કરવો ગુનો બને છે. આઈપીસી કલમ 310 ઠગની વ્યાખ્યા. આઈપીસી કલમ 311 ઠગની સજા. આઈપીસી કલમ 312 ગર્ભપાત કરાવવો ગુનો બને છે. આઈપીસી કલમ 313 સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવો ગુનો બને છે. આઈપીસી કલમ 319 વ્યથાની વ્યાખ્યા. આઈપીસી કલમ 320 મહાવ્યથાની વ્યાખ્યા. આઈપીસી કલમ 339 ગેરકાયદે અવરોધની વ્યાખ્યા. આઈપીસી કલમ 340 ગેરકાયદે અટકાયતની વ્યાખ્યા. આઈપીસી કલમ 341 ગેરકાયદે અવરોધની સજા. આઈપીસી કલમ 342 ગેરકાયદે અટકાયતની સજા. આઈપીસી કલમ 349 બળની વ્યાખ્યા. આઈપીસી કલમ 350 ગુનાહિત બળની વ્યાખ્યા. આઈપીસી કલમ 351 હુમલાની વ્યાખ્યા. આઈપીસી કલમ 359 અપહરણની વ્યાખ્યા. આઈપીસી કલમ 362
अपनयन व्याख्या आईपीसी कलम 363 अपहरणना गुना बदल शिक्षा आईपीसी कलम 375 बलात्कारनी व्याख्या आईपीसी कलम 376 बलात्कारनो गुनो करवा बदल सजा आईपीसी कलम 377 सृष्टि विरुद्धना गुना आईपीसी कलम 378 चोरीनी व्याख्या आईपीसी कलम 379 चोरी करवा बदल सजा आईपीसी कलम 390 लूटनी व्याख्या आईपीसी कलम 391 दाड़नी व्याख्या आईपीसी कलम 392 लूट अंगेनी सजा आईपीसी कलम 393 लूट करवानी कोशिश करवी आईपीसी कलम 395 दाड़ माटेनी सजा आईपीसी कलम 396 खून साथे दाड़ आईपीसी कलम 405 गुनाहित विश्वासघातनी व्याख्या आईपीसी कलम 406 गुनाहित विश्वासघात माटेनी सजा आईपीसी कलम 410 चोरीनो माल राखवो गुनो बने छे आईपीसी कलम 415 ठगाई छेतरपिंडीनी व्याख्या आईपीसी कलम 417 ठगाईनी सजा आईपीसी कलम 425 बगाड़नी व्याख्या आईपीसी कलम 426 बगाड़ माटेनी सजा आईपीसी कलम 441 गुनाहित अप्रवेशनी व्याख्या आईपीसी कलम 442 गृह अपप्रवेशनी व्याख्या आईपीसी कलम 445 घरफोड़नी व्याख्या आईपीसी कलम 446 रात्रे घरफोड़ करवी गुनो बने छे आईपीसी कलम 447 गुनाहित अप्रवेशनी सजा आईपीसी कलम 448 गृह अपप्रवेशनी सजा आईपीसी कलम 463 बनावटी दस्तावेज बनावो गुनो बने छे आईपीसी कलम 464 खोटो दस्तावेज बनावो गुनो बने छे आईपीसी कलम 465 खोटो दस्तावेज बनाववाना गुनानी सजा आईपीसी कलम 470 बनावटी दस्तावेजनी व्याख्या आईपीसी कलम 499 बदनक्षीनी व्याख्या आईपीसी कलम 500 बदनक्षीना गुना बदल सजा आईपीसी कलम 503 गुनाहित धमकीनी व्याख्या आईपीसी कलम 506 गुनाहित धमकी बदल सजा। तो मित्रों आ हती आईपीसी कलमोनी टूंकमां माहिती। जो मित्रों वीडियो गम्यो होय तो वीडियो ने लाइक एंड शेर करजो और चैनल में नवा होय तो चैनल ने सब्सक्राइब करजो। तो चलो मित्रों मळीए बीजा वीडियो में एक नवी ज माहिती साथे। धन्यवाद।